विधानसभा सत्र पहला धारासभ्यों ने कराया कोरोना टेस्ट, कांग्रेस ना त्रण और भाजप ना एक धारासभ्य नो रिपोर्ट पॉजिटिव। आज राज्य 52 तालुका में वरसाद, विरावल और 84 में सौथी वधु सवा इंच, सतलासड़ा और भैसाण में एक इंच वरसाद। अमदावाद घणा विस्तारों में वरसाद खाबक्यो, सतत बफारा थी लोको परेशान, रात्रे वरसाद पड़वानी शक्यता। आज जामनगर में 125 तो राजकोट में कोरोना नवा 40 केस, स्टेट आईबी 12 लोगों ने कोरोना। कच्छना भूज, अंजार, गांधीधाम और मुंद्रा में मंतव्य न्यूजे कर्यो कोरोना ग्राउंड जीरो रिपोर्ट, दरेक स्थले तंत्र की बेदरकारी और लोगों की लापरवाही सामे आवी। खेडूतो साथे संकळायेला बे बिल राज्यसभा में पास, मोदीए कहू आ ऐतिहासिक दिवस, तो राहुल गांधीए कहू आ मौत नू फरमान। नमस्कार दर्शक मित्रों, गुजरात नॉनस्टॉप जोई रहा छो आप अने आपनी साथे हूं छू दीपा शर्मा। एक अगत्यना समाचार सामे आवी रहा छे, राज्यना चार धारासभ्यो कोरोना पॉजिटिव मळ्या छे। चोमासु सत्रनी शुरुआत पहला ज धारासभ्योना टेस्टिंग करवामां आवी रहा छे, त्यारे चार धारासभ्यो कोरोनाथी पीड़ित मळ्या। चार धारासभ्योने कोरोनानो रिपोर्ट पॉजिटिव आव्यो छे, कांग्रेसना त्रण अने भाजपना एक ने कोरोना रिपोर्ट पॉजिटिव आव्यो छे। 58 पैकी 3 धारासभ्यों नो रिपोर्ट पॉजिटिव आव्याना समाचार सामे आवी रह्या छे। धानेराना नाथा पटेल नो कोरोना रिपोर्ट पॉजिटिव आव्यो छे, धानेराना नाथा पटेल कोरोना थी पीड़ित मळी आव्या छे। आ तरफ व्यारा पूना गामित नो रिपोर्ट पण पॉजिटिव मळी आव्यो, लाठीना विरजी ठुमण पण कोरोना थी संक्रमित मळ्या छे। बाकी रहेला 7मांथी 2 अगाउ पॉजिटिव हता एवी जाणकारी पण सामे आवी रही छे। तो एक तरफ आरोग्य विभाग की टीमों सतत खड़े पगे जोवा मळी, टेस्टिंग माटे लाइनो पण जोवा मळी, धारासभ्योना टेस्टिंग कराया एक बाद एक, जो कि हाल चार धारासभ्यो मळी आव्या छे जे कोरोना थी पीड़ित छे। विधानसभा में सत्र की शुरुआत थाय ते पहला ज तमाम तकेदारी ना भाग रूपे पगला लेवामां आवी रह्या छे। सुरक्षा साथे कोई पण बांधछोड नथी करवामां आवी रही, कोरोना संक्रमण सामे पण तमाम तैयारीओ जोवा मळी रही छे। आज अंगे मारा संवाददाता सोनल अनटकट लाइव जोड़ाई गया छे। सोनल, केवा प्रकारनी अपडेट्स अत्यारे प्राप्त थई रही छे, चार धारासभ्यो कोरोना थी पीड़ित मळ्या छे? सोमवार एटले के आवतीकालथी विधानसभानुं जे चोमासु सत्र शरू थवा जई रह्युं छे, 5 दिवसनुं आ चोमासु सत्र छे। पण आ वखते कोरोनानी महामारीने ध्यानमां राखीने जेम सत्र टूंकावामां आव्युं छे, तेम साथे साथे तकेदारी पण राखवामां आवी छे। अने तकेदारीना भागरूपे ज आजे रविवारे જ્યારે વિધાનસભા દળની બેઠકો મળવા જઈ રહી હતી, બંને પક્ષની ભાજપ અને કોંગ્રેસની આજે વિધાનસભા પરિસર ખાતે બેઠકો મળવા જઈ રહી હતી, પણ એ બેઠકોની પહેલાં આજે ટેસ્ટ છે તે કરવામાં આવ્યા હતા। કોરોના ટેસ્ટ તમામ ધારાસભ્યોના અને મંત્રીઓના કરવામાં આવ્યા હતા, જેમાં કોંગ્રેસના 58 ધારાસભ્યોએ અહીં વિધાનસભા પરિસર ખાતે ટેસ્ટ કરાવ્યા છે। રેપિડ ટેસ્ટ કિટથી આ ટેસ્ટ કરાયા હતા, પરિણામે લગભગ 20 મિનિટની અંદર જ જે પરિણામ છે તે સામે આવી જતું હતું। અને કોંગ્રેસના 58 ધારાસભ્યોમાંથી 3 ધારાસભ્યો પોઝિટિવ હોવાનું સામે આવ્યું છે, જેમાં વિરજી ચુંબર સહિતના જે ધારાસભ્યો છે તેનો સમાવેશ થાય છે। ધાનેરાના નાથા પટેલ, વ્યારાના પુના ગામિત અને લાઠીના વિરજી ચુંબર આ 3 જે છે તે પોઝિટિવ હોવાનું સામે આવ્યું છે। સાથે ભાજપની જો વાત કરીએ તો ભાજપના જે ધારાસભ્યો છે તેમાંથી 102માંથી 80 ધારાસભ્યોએ અહીં ટેસ્ટ કરાવ્યા છે, અને ભાજપના એક ધારાસભ્ય એટલે કે સાણંદના જે કનુ પટેલ છે તેનો જે કોરોના રિપોર્ટ છે તે પોઝિટિવ આવ્યો છે। એટલે કુલ જોવા જઈએ તો બંને પક્ષના મળીને 4 ધારાસભ્યો સંક્રમિત જોવા મળ્યા, તાત્કાલિક તેમને વિધાનસભા પરિસર છોડી દેવા માટે થઈને આદેશ કરવામાં આવ્યો હતો, કે જેથી કરીને અન્ય જે ધારાસભ્યો અને મંત્રીઓ તેમજ પત્રકારો અને કર્મચારીઓ સહિતના જે લોકો અહીંયા હાજર છે તે સંક્રમિત ન થાય। તાત્કાલિક તેમને વિધાનસભા પરિસર છોડી દેવા માટે આદેશ કર્યા બાદ તેઓ તેમની કારમાં જવા માટે થઈને નીકળી ગયા હતા। આગળ જતાં હવે તેઓ મેડિકલ જે સલાહ મળે તે મુજબ તે હોમ ક્વોરન્ટાઇન અથવા તો હોસ્પિટલમાં જઈ શકે છે। બીજી જો વાત કરીએ તો જે બેઠકો છે ભાજપ અને કોંગ્રેસની તે ચાલી રહી છે, કોંગ્રેસની જે બેઠક છે તે પૂર્ણ થઈ ચૂકી છે, ભાજપ વિધાનસભા દળની બેઠક
बैठक हजू पण चाली रही छे। थोड़ी वार पहला ज डेप्यूटी सीएम नितिन पटेल पण अहींया आव्या छे। सौथी महत्वनी आजे जे जेना पर सौनुं ध्यान हतुं ते सीएम विजय रूपाणीनो कोरोना टेस्ट हतो, केम के तेमणे थोड़ो समय पहला ज आ टेस्ट करावी हतो, एटली एक संभावना जोवामां आवी रही हती के आजे तेओ टेस्ट नहीं करावे। पण जे गाइडलाइन एटले के जे नियम विधानसभा ना अध्यक्ष तरफथी मूकवामां आव्यो हतो, ते हतो के छेल्ला बे दिवस दरमियान एटले के सत्र शरू थयाना त्रण दिवस नी अंदर जो टेस्ट कराव्यो होय तो तेज टेस्ट जे पांच दिवस सत्र छे ते दरमियान वेलिड गणाशे। सीएम विजय रूपाणीए पण आजे कोरोना टेस्ट कराव्यो हतो अने ते टेस्ट नेगेटिव आव्यो छे। डेप्यूटी सीएम नितिन पटेल थोड़ी वार पहेला अहींया पहोंच्या छे, जो के तेमणे अहींया विधानसभा परिसर खाते टेस्ट कराव्यो नथी। तेओ कदाच शक्य छे के बहारथी तेमना विस्तारमांथी टेस्ट करावी अने आવતીકાલે સર્ટિફિકેટ રજૂ કરે। સૌથી મહત્વની બાબત એ છે દીપક કે આવતીકાલે જે સત્ર શરૂ થવા જઈ રહ્યું છે તેમાં કોરોના ટેસ્ટનું નેગેટિવ સર્ટિફિકેટ પ્રત્યેક ધારાસભ્યને મંત્રી પાસે હોવું જરૂરી છે। જો તે સર્ટિફિકેટ નહીં હોય તો તેમને ગૃહમાં પ્રવેશ આપવા દેવામાં આવવાનો નથી, તે ઓલરેડી કહી દેવામાં આવ્યું છે, અધ્યક્ષ તરફથી સૂચના આપી દેવામાં આવી છે। એટલે તેના ભાગરૂપે આજે જે કોરોના ટેસ્ટ કરવામાં આવ્યા હતા તેમાં ચાર ધારાસભ્યો કોંગ્રેસના ત્રણ અને ભાજપના એક ધારાસભ્ય સંક્રમિત મળ્યા છે, અને હવે તેઓ આગામી જે આવતીકાલથી સત્ર શરૂ થવા જઈ રહ્યું છે તેમાં ભાગ નહીં લઈ શકે। જોડાયા બદલ આભાર સોનલ। તો ચાર ધારાસભ્યો જે છે તે કોરોનાથી પીડિત મળ્યા છે, તાત્કાલિક તેમને રવાના કરી દેવામાં આવ્યા વિધાનસભામાંથી। હવે આગળ જઈને તેઓ અથવા તો હોમ આઇસોલેટ થશે કાં તો પછી હોસ્પિટલમાં સારવાર લેશે। આગળ વાત કરવી છે વાતાવરણની। 52 તાલુકાઓ પ્રભાવિત જોવા મળી રહ્યા છે। મેઘરાજાની શાહી સવારી અહીં વરસવાના મૂડમાં નજરે પડી રહી છે। 52 તાલુકાઓ પ્રભાવિત થયા છે। સવારથી જ ક્યાંક છૂટો છવાયો વરસાદ પડ્યો તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો। વિરાવળ અને 84માં 1.25 ઇંચ વરસાદ ખાબક્યો છે। સતલાસણા અને ભેંસાણમાં આ આંકડો 1 ઇંચ પર નોંધાયો। રાજ્યના 52 તાલુકામાં વરસાદી વાતાવરણ યથાવત છે। આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા છે, જો કે આ તરફ લોકો પણ ઠંડકનો અહેસાસ કરી રહ્યા છે, કારણ કે બફારાને કારણે ક્યાંક લોકો પરેશાન હતા, ગરમીના કારણે લોકો ત્રસ્ત બન્યા હતા, આખરે વરસાદ આવ્યો અને સાથે જ ઠંડક લઈને આવ્યો છે। તો બીજી તરફ જગતના તાતની મુશ્કેલીઓ ક્યાંક વધી રહી છે। અરવલ્લી જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો। મોડાસા, મેઘરજ અને શામળાજી પંથકમાં વરસાદ પડ્યો। જંબુસર, ઉમેદપુર સહિતના ગ્રામીણ પંથકમાં પણ વરસાદ ખાબક્યો। ભારે કુળાટ બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ। અમરેલીના બગસરામાં ધીમી ધારે વરસાદનું આગમન થયું। અસહ્ય ઉકળાટ અને બફારા બાદ ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી ઝાપટા સાથે વરસાદનું આગમન થયું। સતત વરસાદ પડતા ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે। અમરેલીમાં આવેલા વડિયાના તોરીથી નાઝપુર વચ્ચે વરસાદ ખાબક્યો। બીજા દિવસે સર્જાયો વરસાદી માહોલ અને તે વચ્ચે વરસાદ આવતા ખેડૂતો ચિંતામાં જોવા મળ્યા। ક્યાંક વધુ તો ક્યાંક વરસાદી ઝાપટા નોંધાયા હતા। સાબરકાંઠાના વિજયનગર અને આસપાસના વિસ્તારમાં મેઘરાજાએ જમાવટ કરી। સવારથી ગરમી અને ઉકળાટ બાદ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી। વિજયનગર ઉપરાંત તાલુકાના બાલેટા, ગાડી, વકડા, કોડિયાવાડા, દઢવાવ, ચિઢોડામાં વરસાદ ખાબક્યો। કેશોદમાં બીજા દિવસે બફારા બાદ ફરી વરસાદની એન્ટ્રી થઈ। કાળા ડિબાંગ વાદળો સાથે કેશોદ સહિત આજુબાજુના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો। સતત વરસાદથી જગતનો તાત ચિંતામાં મુકાયો છે। અમદાવાદમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી પડી। ટૂંકા વિરામ બાદ મેઘરાજાની એન્ટ્રી થઈ। વીજળીના કડાકા ભડાકા સાથે કેટલાક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો। પૂર્વ વિસ્તારમાં કેટલાક વિસ્તારો પ્રભાવિત જોવા મળી રહ્યા છે। ઇન્ડિયા કોલોની, મણિનગરમાં પણ વરસાદી વાતાવરણ છવાયેલું છે। અમદાવાદમાં લાંબા એવા વિરામ બાદ ફરી એક વખત મેઘરાજાની એન્ટ્રી જોવા મળી। વીજળીના કડાકા ભડાકા સાથે કેટલાક વિસ્તારો પ્રભાવિત થયા હતા।
पवन साथ वरसाद वरसता ज शहरीजनोए हाशकारो अनुभव्यो कारण के गर्मी अने बफारा थी लोको कंटाड़ी गया हता। घणा एवा पूर्व विस्तारों प्रभावित थया, रोड रस्ताओ भींजाया, वातावरण पण जाने खुशनुमा बन्यु। लोकोए ठंडकनो अहसास कर्यो, वातावरण ठंडुगार बन्यु छे। वीजळीना कड़ाका भड़ाका साथे वरसाद खाबक्यो हतो। हवे शक्यताओ ए सेवामां आवी रही छे कि आगामी एक बे दिवस सुधी आज प्रकारे अमदावादमां वातावरण रही शके छे। અમદાવાદમાં મોડી સાંજે વરસાદી માહોલ જામ્યો, અનેક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદનું આગમન થયું। ભારે ઉકળાટ બાદ વરસાદનું આગમન થતાં વાતાવરણમાં લોકોએ ઠંડકનો અહેસાસ કર્યો। धोधमार वरसादनी शुरुआत थई चुकी छे। अमदावादना पश्चिमथी लईने पूर्व विस्तारोनी अंदर वरसाद जे छे ते गाजवीज साथे वरसी रह्यो छे। छेल्ला सांजना 6 वाग्या होवा छतां पण जाणे के मोडी सांज जेवो समय जे छे ते जोवा मळी रह्यो छे। खास जो वात करे अमदावादनी अंदर तो गाजवीज साथे तेमज पवन साथे वरसाद जे छे ते जोवा मळी रह्यो छे। खास जो वात करे अमे अमदावादना सीजी रोड विस्तारमां छे, पश्चिम विस्तारना सीजी रोड विस्तारमां के ज्यां वरसाद जे छे ते वरसी रह्यो छे। खास जो वात करे तो फरीथी दृश्य बतावा मांगीश કે જે રીતે વરસાદ અમદાવાદની અંદર શરૂ થઈ ગયો છે, જેને કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે, જેને કારણે છેલ્લા 3 દિવસથી જે ગરમીવાળું વાતાવરણ હતું તે ક્યાંક ને ક્યાંક લોકો હવે એનાથી છુટકારો મેળવી રહ્યા છે। એટલે કે અમદાવાદની અંદર તમામ વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે। કેમેરા પર્સન સંદીપ ત્રિવેદી સાથે વૃંદા રાવલ, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ। સુરેન્દ્રનગરમાં આવેલા સાયલા સહિત ગ્રામ્ય વિસ્તારમાં પડેલ વરસાદને લઈને વઢવાણ તાલુકાનો ડેમ ઓવરફ્લો થયો। ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે લીમડી ભોગાવો બે નદી પરનો વડોદ ડેમ ઓવરફ્લો થયો છે। ડેમમાં પાણીની આવક વધતા ડેમના 3 ગેટ 1 ફૂટ સુધી ખોલાયા, જેને લઈને નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે। તાપીમાં આવેલા ઉકાઈ ડેમમાંથી 48,524 ક્યુસેક પાણી છોડાયું। ઉકાઈ ડેમમાં 4 દરવાજા 4 ફૂટ સુધી ખોલાયા। બપોરે 12 વાગે ડેમની જળ સપાટી 343.58 ફૂટ થઈ। ઉકાઈ ડેમની જળ સપાટી રૂરલ લેવલ અને ભયજનક સપાટી 345 ફૂટથી માત્ર 1.5 ફૂટ દૂર છે। ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે ડેમમાં પાણીની આવકમાં વધારો થતો જોવા મળ્યો, જેના કારણે પાણી છોડવામાં આવ્યું। તો ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નદી જળાશયો છલકાઈ રહ્યા છે। ભયજનક સપાટીથી ડેમ થોડો જ દૂર હોવાની વિગત સામે આવી રહી છે। નીચાણવાળા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે। હજુ પણ ઉપરવાસમાં વરસાદ વરસશે તો બની શકે કે આજુબાજુના ગામોમાં પાણી ફરી વળે। રાજકોટ જિલ્લાના ઉપલેટામાં તાલુકામાં અતિશય વરસાદ પડવાના કારણે ખેડૂતોને રોવાનો વારો આવ્યો। 80 ઇંચ જેટલો વરસાદ પડી જવાના કારણે ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે પાકને નુકસાન થયું। મગફળી કપાસના પાકને ભારે નુકસાન ગયું છે। વરસાદ પડવાના કારણે ખેડૂતોની મહેનત માથે પડી અને મગફળી કપાસ તુવેર જેવા પાકો બળી ગયા છે, ફરીથી રેસ ફૂટી ગયા છે અને ખેતી પાકને ગજબનું નુકસાન થયું છે। આ બાબતે સરકારશ્રીએ અતિવૃષ્ટિનો તુરંત સર્વે કરી અને ખેડૂતોને સહાય ચૂકવે તેવી માંગણી ખેડૂતો કરી રહ્યા છે। એ મારા ખેતરમાં તુવેર વાવી હતી 12 વીઘાની, 12 વીઘાની તુવેરમાં સંપૂર્ણપણે તે પચકી ગઈ છે, પાણી લાગી ગયેલું છે અને સંપૂર્ણપણે નાશ પામી છે। એક તરફ રાજ્ય અને કેન્દ્ર સરકાર કોરોનાના સંક્રમણને નાથવા લોકોને સોશિયલ ડિસ્ટન્સના નિયમોનું પાલન કરવા અપીલ કરી રહી છે, બીજી તરફ ભાજપના જ નેતાઓ નિયમોની સરેઆમ એસી તેસી કરી રહ્યા છે। વડોદરામાં ભાજપના કાઉન્સિલર મનીષે જન્મદિવસનો તાઇફો કર્યો, ખાનગી કંપનીએ આપેલું અનાજ વહેંચ્યું અને આ અનાજ મેળવવા સેંકડોની સંખ્યામાં લોકોએ પડાપડી કરી, તો સ્ટેજ પર હાજર ધારાસભ્ય સહિતના નેતાઓએ સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા ઉડાડ્યા। હાલમાં જ કોરોના મુક્ત થયેલા ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવનો એક વિડીયો વાયરલ થયો। હનુમાનજીના પ્રખર ભક્ત ગણાતા બાહુબલી ધારાસભ્ય મંદિરમાં ઝૂમતા નજરે પડ્યા। રાત્રે ભજન કીર્તનમાં પહોંચેલા શ્રીવાસ્તવે તબલા પર પોતાનો હાથ અજમાવ્યો।
नवसारी सांसद और भाजप प्रदेश अध्यक्ष सी आर पाटिल संसदीय मत विस्तार में आज भाजपा जवाबदार महिला होद्देदारों बेजवाबदारी भर्यो वीडियो सामे आव्यो छे। बिलीमोरा पालिका कारोबारी अध्यक्ष सहित जिला पंचायत प्रमुख मास्क ने सोशियल डिस्टन्स वगर नजरे जोवा मळ्या। कारोबारी अध्यक्ष और जिला पंचायत प्रमुख मास्क ने सोशियल डिस्टन्स वगर केक कापी होवानो वीडियो वायरल थयो छे। अनलॉक दरमियान राज्यना मेगा सिटी उपरांत नाना शहरों में पण कोरोनानुं संक्रमण वध्युं छे। वात करीए सुरेन्द्रनगरनी तो सुरेन्द्रनगरना शहरी विस्तारों में कोरोना वायरसना संक्रमण में चिंताजनक वधारो जोवा मळी रह्यो छे। शहरनी मुख्य सब जेल में सजा भोगवी रहेला 15 कैदीओ पण कोरोनाना भरडामां आव्या छे। तमाम संक्रमित कैदीओने सारवार अर्थे होस्पिटल खसेडाया छे। મહેસાણાના વિસનગરમાં પ્રાંત અધિકારીને કોરોના પોઝિટિવ આવતા તંત્ર દોડતું થયું તો સાવચેતીના ભાગરૂપે વિસનગર પ્રાંત કચેરી અને મામલતદાર કચેરીમાં લોકોની અવરજવર પર પ્રતિબંધ લગાવી દેવાયો છે। સાથે જ કોરોના સંક્રમિત પ્રાંત અધિકારીના સંપર્કમાં આવેલા કર્મચારીઓનો ટેસ્ટ કરાયો। કચેરી તો ખુલ્લી જ છે, કચેરીમાં કોઈ બંધ કરેલી નથી એમ। तो माननीय प्रांत अधिकारी श्री सीसी पटेल ने कोरोना पॉजिटिव आएल हो आम जनता माटे सामान्य काम माटे पब्लिक अहीं कचेरी में न आवे एटला माटे पब्लिक ने जाहिर विनंती करेली कि काम सिवाय कोई अगत्यना काम सिवाय पब्लिक कचेरी में 7 दिवस न आवे एवी विनंती करवामां आवेली। छोटाउदेपुर नगरपालिका प्रमुख सामे होम क्वॉरंटाइन भंगनी फरियाद दाखल कराई। जणावी दईए कि नगरपालिका प्रमुख नरेन जयसवालना परिवारमां 4 लोग कोरोना संक्रमित थता तेमने होम क्वॉरंटाइन कराया हता। आम छता नगरपालिकाना प्रमुख 17 तारीखे महिला उत्कर्ष योजना अंतर्गत योजायेला कार्यक्रम में हाजरी आपवा पहोंच्या हता। स्टेज पर पहोंचेला प्रमुखना फोटो पण वायरल थया छे। त्यारे आरोग्य विभागे नगरपालिका प्रमुख नरेन जयसवाल सामे फरियाद दाखल करी छे। જૂનાગઢમાં આવેલા કેશોદમાં નોબલ હોસ્પિટલમાં ચાલતી ખાનગી કોવિડ હોસ્પિટલમાં આધેડે મોતને વહાલું કર્યું। કેશોદમાં નિવૃત્ત કર્મચારી પ્રવીણ દેવરાજ દઢાણીયાએ 3જા માળેથી અગમ્ય કારણોસર છલાંગ લગાવી। કેશોદ કોવિડ હોસ્પિટલમાં નિવૃત્ત જીઈબી કર્મચારીએ વહેલી સવારથી છલાંગ લગાવતા અરેરાટી વ્યાપી ગઈ હતી। હાલમાં 108 દ્વારા તેમના મૃતદેહની પીએમ અર્થે સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો। तो आ तरफ साबरकांठाना कलेक्टरे प्रवास निगमनी बैठकमां पोळो माटे 20 जेटली निगमनी बस चालू करवानो निर्णय लीधो छे। विधानसभा कांग्रेस पक्षना मुख्य दंडक अश्विन कोटवाले मुख्यमंत्री पासे आ निर्णय केटलो योग्य ए अंगे जवाब मांग्यो छे। आजे तेमणे 20 निगमनी बसो चालू करी छे अने कहे छे के मारे पोळोनो विकास करवो छे અને કોરોના જેવો કોઈ રોગ આ ભારત દેશની અંદર છે નહીં, ત્યારે આજે 2500 માણસો પોળો તરફની જે મંજૂરી કલેક્ટર શ્રી આપી છે, દરરોજ પ્રવાસીઓ આવે છે અને બીજું જે 20 બસો ચાલુ કરી છે, તો કોરોના આ ભારત દેશની અંદર છે કે નથી એ મારે કલેક્ટર શ્રીને પ્રશ્ન છે અને ગુજરાત સરકારને આ કોરોના વિશેનો મારો પ્રશ્ન છે, એટલા માટે આજે હું તમારી પાસે આવ્યો છું। વિધાનસભાના સત્ર મંતવ્ય ન્યૂઝની ટીમે અમિત ચાવડા સાથે ખાસ વાતચીત કરી હતી, જેમાં તેમણે શિક્ષણ, બેરોજગારો, કોરોનામાં કથળેલા વહીવટ સહિતના મુદ્દે સરકારને ઘેરવાની વાત કરી છે। સોમવારથી વિધાનસભાનું સત્ર શરૂ થવા જઈ રહ્યું છે ત્યારે કોંગ્રેસ દળની જે બેઠક મળવા જઈ રહી છે, અમિત ચાવડા અત્યારે આપણી સાથે છે। અમિતભાઈ, સૌથી પહેલો પ્રશ્ન કે પ્રશ્નોત્તરી કાળા વખતે રદ કરાયો છે પણ હજુ પણ કોંગ્રેસ ચૂપ છે, શા કારણો? ભાજપ સરકાર હંમેશા લોકોના પ્રશ્નોથી ભાગતી આવી છે ને, એના જ ભાગ સ્વરૂપ અમે તો માગણી કરી હતી કે 15 દિવસનું સત્ર બોલાવવું જોઈએ, તેમ છતાં સત્ર ટૂંકું બોલાવવામાં આવ્યું છે। અમે ગુજરાતના લોકોના પ્રશ્નોને ઉજાગર કરીશું, ભલે સરકાર પ્રશ્નોત્તરી કાળ રદ કરે, એમની બહુમતી છે, એમની સત્તાનો દુરુપયોગ કરે છે, પણ અમે ગુજરાતના ખેડૂતોના જે પ્રશ્ન છે, ખાસ કરીને પાક વીમો નથી મળી રહ્યો, અતિવૃષ્ટિથી જે નુકસાન થયું છે, નુકસાનનો સર્વે પૂરો નથી થયો, એને ઉજાગર કરવામાં આવશે, ખેડૂતોને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરીશું। બીજી તરફ ગુજરાતમાં 50 લાખ કરતાં વધારે શિક્ષિત બેરોજગાર યુવાનો છે, આ યુવાનો રોજગાર ઝંખી રહ્યા છે અને રોજગાર માટે લડત લડી રહ્યા છે,
એમની વાત નથી સંભળાતી એ વાતને પણ ઉજાગર કરીશું ને સાથે સાથે કોરોનાની મહામારી ને લોકડાઉનને કારણે જે ગુજરાતની સ્થિતિ થઈ છે આજે હોસ્પિટલમાં જાઓ તો સારવાર નથી મળી રહી લોકો મરી રહ્યા છે ખાનગી હોસ્પિટલમાં લૂંટ ચલાવાઈ રહી છે સંક્રમણ દિવસે દિવસે વધી રહ્યું છે તેમ છતાં સરકારની કોઈ પણ નીતિ કે નિયત દેખાતી નથી અને સાથે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ મંદી મોંઘવારી અને ગુજરાતની પ્રજાને જે રોજિંદા પ્રશ્નો છે એ તમામ બાબતોને ઉજાગર કરવામાં આવશે હાઈકોર્ટમાં સ્કૂલ ફીનો મુદ્દો ગયો છે હવે સરકાર પર એ મુદ્દો આવ્યો છે શું લાગે છે શું નિર્ણય હોઈ શકે છે પ્રજા પોતાનો કિંમતી મત આપીને સરકાર એટલા માટે ચૂંટે છે કે એ સરકાર પ્રજાની ચિંતા કરે તકલીફના સમયમાં મદદ કરવા માટે આગળ આવે લોકડાઉન ને કોરોનાના કારણે લોકોની આર્થિક સ્થિતિ ખૂબ નબળી થઈ છે એવા સમયમાં જ્યારે ખાનગી શાળાઓની ફી ભરવા માટે એ પરિવાર સક્ષમ ના હોય ત્યારે સરકાર પાસે રાહતની અપેક્ષા હોય જે સત્તા સરકારની છે એણે હાઈકોર્ટના શરણે જવાનો પ્રયત્ન કર્યો આજે નામદાર હાઈકોર્ટે કીધું કે ભાઈ તમારી સત્તા છે તમે સ્વતંત્ર છો તમે નિર્ણય લો ત્યારે આ સરકાર ચૂપ છે ત્યારે આથી ખરાબ હોઈ ના શકે કોઈ ઉદ્યોગપતિઓને કરોડો રૂપિયાની ખેરાત કરવાની હોય તો રાતોરાત થાય પણ આજે ગુજરાતના સામાન્ય મધ્યમ વર્ગના પરિવારના દીકરા દીકરીની ફી માફી કરવાની હોય તો આ સરકાર ચૂપ છે એ બાબતે પણ લડત લડવામાં આવશે તો આ હતા પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા જેમનું કહેવું છે કે કોરોના શિક્ષણ બેરોજગારી સહિતના મુદ્દે સરકારને વિધાનસભા સત્રમાં ઘેરવામાં આવશે પણ સૌથી મહત્વનો મુદ્દો એ છે કે જે રીતે શાળાઓનો ફીનો મુદ્દો હવે સરકારના હાથમાં છે ત્યારે સરકાર આ મુદ્દે શું નિર્ણય લે છે કંપનીઓને કરોડોની લહાણી કરતી રાજ્ય સરકાર હવે શાળાઓને ફીના સંદર્ભે શું નિર્ણય લે છે વિદ્યાર્થીઓના હિતમાં લે છે કે નહીં તે જોવાનું રહે છે કેમેરામેન નવનીત દરજી સાથે સોનલ રણકટ મંતવ્ય ન્યૂઝ ગાંધીનગર સમગ્ર ભારતમાં હાલ કોરોના મહામારી સામેની લડત ચાલી રહી છે ત્યારે કોરોના વાયરસ ચીનથી આવ્યો હોવાથી સરકારે ચીની એપ પર તો પ્રતિબંધ લાદ્યો છે પરંતુ આજે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ પત્રકાર પરિષદ યોજી ભાજપ સરકાર સામે આક્ષેપ કર્યા જેમાં જણાવ્યું હતું કે ચાઇના સાથેનો ભાજપ સરકારનો પ્રેમ છુપ્યો નથી જેમાં ચાઇનાની ભારતની સરહદમાં ઘૂસણખોરી 20 જવાનો શહીદ થયા છતાં સરકાર ચૂપ છે બીજી બાજુ ચીન આપણા મેપ રાષ્ટ્રીયતાથી સુરક્ષા સાથે રમત કરે છે દેશની સુરક્ષાને જોખમ થાય તેવા અગત્યના તમામ એટલે કે 2011માં ગ્રીન પાર્ક માટે ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈના શાસનમાં 2500 કરોડના MOUની જાહેરાત થઈ હતી આજ દિન સુધી એની સ્થિતિ ખબર નથી 2011માં રોકાણના આંકડા કીધાને પણ ઇન્ડો ચાઇના એર કનેક્ટિવિટી મેટ્રો હાઈસ્પીડ ટ્રેન માસ હાઉસિંગ એગ્રો ફોરેસ્ટ્રી ટુરિઝમ એન્ડ સ્પોર્ટ અને કલ્ચર પ્રોજેક્ટ માટે પણ ચાઇનાની સાથે આપણે MOU કર્યા છે 2013ની અંદર ભારતીય જનતા પાર્ટીના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈના શાસનમાં ઇન્ડસ્ટ્રીયલ પાર્કની જાહેરાત થઈ જાહેરાત જ રહી છે 2015માં 21,000 કરોડના MOU સુરતમાં ધોરણ 10 અને 12ની ખોટી માર્કશીટ બનાવવાનો મામલો સામે આવ્યો ખોટી માર્કશીટ બનાવનાર ગેંગની ધરપકડ કરાઈ ખોટા ઇલેક્શન કાર્ડ પાન કાર્ડ ધોરણ 10ની માર્કશીટ આ ઇસમ બનાવતો હતો ખોટા કાર્ડ અને માર્કશીટ બનાવવા માટે મોટી રકમ પણ પડાવતો હતો ઘટનાની જાણ પોલીસને થતાં જ પોલીસે સલાબતપુરા પોલીસે ડમી ગ્રાહક મોકલીને જાળ બિછાવી 3 આરોપીને ઝડપી પાડ્યા બનાસકાંઠામાં આવેલા ધાનેરામાં ખીમતમાં ઠગને મેથી પાક આપવામાં આવ્યો યુવક સોના ચાંદીના દાગીના ધોવાના બહાને છેતરપિંડી કરતો હતો ઠગ સોના ચાંદીના દાગીના ધોવાના બહાને દાગીના બદલી નાખતો હતો જેની જાણ ગામના લોકોને થતા ગામના લોકોએ મેથી પાક આપ્યો જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો રાજકોટની મનપાની બેદરકારીનો વિડીયો સામે આવ્યો DDTની જગ્યાએ ચૂનાનો છંટકાવ આ વિડીયો સામે આવ્યો છે જેમાં DDT નથી આવતો તેથી ચૂનો નાખવામાં આવ્યો હોવાનું વિડીયોમાં કબૂલાત થઈ છે મહત્વનું છે કે રોગચાળો અટકાવવા માટે DDT પાવડર જેનો છંટકાવ કરવામાં આવતો હોય છે આ
એટલે વોર્ડ લેવલે છાંટો હો કે બધે છાંટો હો? આ છે શું? એટલે આ ડીડીટી છે, મેલાથિયન છે, ચૂનો છે? આ તમે છાંટો હોય તમને ખબર નથી ત્યાં શું વસ્તુ તમે છાંટો છો? આ સાહેબ આર્યા રાઠોડ સાહેબ, આ શું છે? ચૂનો છે તો તમારા અધિકારીઓ જે અત્યારે છાંટે છે એને દી, એને ખબર કે ચૂનો છે? તો આ ચૂના થી શું ઇફેક્ટ પડે સાહેબ? મેલાધિયન નથી આવતો, તમારા ઉપરી અધિકારી ને રજૂઆત કરવાની હોય કે રોડ ઉપર? ઉપરી ઉપરી આનાથી તમે માનો છો કે મચ્છર કે માખી મરી જાય? મેલાધિયન એટલે મેલાથી આગળ વધી એક બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે જૂનાગઢથી. જૂનાગઢમાં મુખ્ય સ્વામિનારાયણ મંદિર ભક્તો માટે બંધ રહેશે. આ એક અગત્યના અપડેટ્સ મળી રહ્યા છે. ભક્તો હવે દર્શનાર્થે નહીં જઈ શકે. સ્વામિનારાયણ મુખ્ય મંદિરમાં ભક્તો દર્શનનો લાભ નહીં લઈ શકે. 21 સપ્ટેમ્બરે ખોલવાની ભક્તોને માહિતી આપવામાં આવી હતી, પરંતુ હવે આ નિર્ણય કરવામાં આવ્યો છે. કેસમાં વધારો થઈ રહ્યો છે ત્યારે રાધારમણ મંદિર બંધ રહેશે. ભક્તોને ઓનલાઈન અને સોશિયલ મીડિયા દ્વારા દર્શન કરાવવામાં આવશે. કેસમાં વધારો થતાં જ આ નિર્ણય કરવામાં આવ્યો છે રાધારમણ સ્વામિનારાયણ મંદિર તરફથી. તો ભક્તો ઘરે બેઠા બેઠા દર્શન કરી શકે તે માટે જ વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કે ભક્તોને નિરાશ થવાની જરૂર નથી. તેઓ ઘરે બેઠા બેઠા કોરોનાથી બચીને ભગવાનના દર્શન કરી શકે છે. લોકોને પણ અપીલ કરવામાં આવી છે કે ઘરે બેઠા જ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મથી તેઓ ઘરે બેઠા બેઠા ભગવાનના દર્શન કરી શકે, કારણ કે કેસમાં વધારો થઈ રહ્યો છે અને એવામાં મંદિર ખુલશે તો સ્વાભાવિક છે કે મોટી સંખ્યામાં લોકો આવે, દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં આવશે અને ક્યાંક ભીડ અનિયંત્રિત બની ગઈ તો કોરોના ફેલાવવાનો જ છે. સોશિયલ ડિસ્ટન્સ જાળવવું એક મોટો પડકાર બની રહેશે મંદિરના સંચાલકો માટે, જેના કારણે આ નિર્ણય કરવામાં આવ્યો છે. આ પહેલા 21 સપ્ટેમ્બરે મંદિર ખોલવા માટેની માહિતી જાહેર કરવામાં આવી હતી, પરંતુ હવે પરિસ્થિતિને જોતા અને પરિસ્થિતિની એ જ માંગ છે કે મંદિર અત્યારે બંધ રહે. ભક્તો મોટા પ્રમાણમાં આવશે, ભક્તોનો ધસારો વધશે તો કોરોના વધુ પ્રમાણમાં ફેલાશે. પહેલેથી જ કેસમાં વધારો થઈ રહ્યો છે અને હવે જૂનાગઢમાં ક્યાંક અનેક એવા વિસ્તારો હોટસ્પોટ પણ બની રહ્યા છે જ્યાં મોટી સંખ્યામાં કેસ બહાર આવી રહ્યા છે. સંચાલકોનું માનવું છે કે ભલે રેપિડ ટેસ્ટિંગની વ્યવસ્થા હોય અથવા તો બીજા પણ ટેસ્ટ કરવામાં આવે, ટેમ્પરેચર ચેક કરવામાં આવે, તેમ છતાં પણ કોરોના બેકાબૂ બનશે. આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.